આ તરફ સુરતના આંજણા ફાર્મમાં અસામાજિક તત્વોનો ત્રાસ સતત વધી રહ્યો છે. અવારનવાર કેટલાક ઇસમો ચાલતી ગાડીઓ રોકી ધાકધમકીઓ આપે છે અને જાહેરમાં ખુલ્લી તલવાર લઈ લોકોને મારવાના ઈરાદે દોડે છે. કાયદાનો ડર રાખ્યા વગર જાહેર માર્ગ પર દાદાગીરી કરતા આ ઇસમો સીસીટીવીમાં કેદ થયા છે. તો દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં આગળ ખુલ્લી તલવાર સાથે જાહેરમાં ફરતા લોકો છે કે જેઓને પોલીસનો ડર રહ્યો નથી અને પોલીસની સામે પણ આવી હરકતો પહેલા પણ થઈ ચૂકી છે. હાલના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં આગળ જાહેર રસ્તા ઉપર ખુલ્લી તલવાર સાથે લોકો દોડતા જોવા મળી રહ્યા છે. આ એ સુરક્ષિત ગુજરાતની વાત છે કે જ્યાં આગળ રાત્રિ સમયે પણ બહેન અને દીકરીઓ ફરી શકે છે તેવું કહેવામાં આવે છે, પરંતુ કેટલાક વિસ્તારો કેટલાક શહેરોની અંદર કેટલાક અસામાજિક તત્વો દ્વારા બાનમાં લેવામાં આવતું હોય તેવા દ્રશ્યો સ્પષ્ટ થઈ રહ્યા છે. જાહેરમાં આટલી મોટી ભીડની સામે તલવાર લઈને ખુલ્લામાં ફરતા અસામાજિક તત્વો છે. વધુ માહિતી ન્યૂઝ એટીન સંવાદદાતા કીર્તેશ પાસેથી લઈશું. સુરતથી અમે જોડાયા છે. કીર્તેશ, કોણ છે આ લોકો, કેમ આ રીતે ફરી રહ્યા હતા? પોલીસનો નામ શેષ પણ હવે ડર રહ્યો નથી સુરતમાં. બિલકુલ, સુરત પોલીસ કમિશનર સુરત બેનને હેમખેમ રાખવાની જયારે વાતો કરતા હોય છે ત્યારે દર અઠવાડિયે આ પ્રકારના અસામાજિક તત્વોના આતંક મચાવતા વિડીયો સામે આવતા હોય છે. ખાસ કરીને સુરતનો લીંબાયત ડિંડોળી વિસ્તાર એ પ્રકારની ઘટનાઓથી વાકેફ થઈ ગયું છે કે ત્યાં ખાસ અસામાજિક તત્વો ઘાતક હથિયારો લઈ રસ્તામાં ફરતા હોય, લોકોને માર મારતા હોવાના વિડીયો વાયરલ થતા હોય છે. સુરત પોલીસ ગુનાખોરી ડામવાની જયારે વાત કરતી હોય છે ત્યારે સુરતની લીંબાયત વિસ્તાર એટલે કે આંજના ફાર્મ વિસ્તારમાં અસામાજિક તત્વો કોઈ વ્યક્તિને મારવા માટે હાથમાં ખુલ્લી તલવાર લઈ જતા હોય તેવા ઘટનાના સીસીટીવી સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. વિડીયો વાયરલ થતાની સાથે જ હવે પોલીસે કામગીરી શરૂ કરી છે. ત્યારે ગુજરાત સરકારનો એક સર્વે આવ્યો હતો જેમાં સૌથી વધારે ગુનાખોરી નોંધાવામાં સુરત શહેર છે અને સુરત શહેર પોલીસ કમિશનર ગુનાખોરી નામવાની વાત કરતા હોય છે ત્યારે પોલીસની એટલી હદે નિષ્ક્રિયતા છે કે જેને લઈને અસામાજિક તત્વો સુરતમાં બેફામ બન્યા છે, બેફામ લોકોને મારતા હોય છે અને ઘાતક અત્યારો સાથે ફરકતા હોવાના વિડીયો સતત અઠવાડિયામાં એકથી બે વખત આ પ્રકારે વાયરલ થાય છે અને વિડીયો વાયરલ થાય બધી જ પોલીસ કામગીરી કરતી હોય. એટલે કે પોલીસની ભીક હવે ગુનેગારો પર રહી નથી. સુરતમાં ગુનેગારોનો છૂટો દોર મળ્યો હોય તે સ્પષ્ટપણે આ સીસીટીવીનો વિડીયો સામે આવ્યો છે તેના પરથી સાબિત થાય છે. આભાર કીર્તિ સમગ્ર માહિતી બદલ. તો સુરતની અંદર પોલીસ કમિશનર ગમે તેટલા પ્રયાસ કરી દે પરંતુ પોલીસનો ડર નામ શેષ માત્ર પણ નથી. આ અનેક આવી ઘટનાઓથી સ્પષ્ટ થઈ રહ્યું છે.